हेलो स्टूडेंट, आजे आपणे विषमछेदी अपूर्णांकोना सरवाळा अने बादबाकी शीखीशुं। आनी आगळना लेक्चरमां आपणे लसा अने गुसा तरफ ध्यान आप्युं हतुं। एनो उपयोग सरवाळा अने बादबाकीमां केवी रीते करवो ते जोईए। जेम के प्रथम दाखलो आपेलो छे 2/3 अने 1/4। अहीं 3 अने 4 आ बन्ने एटले के जे आपेली रकमना छेद छे ते जुदा छे, माटे छेद सरखा करवा पड़े। छेद सरखा करवा माटे आपणे लसा शोधवो पड़े। 3 अने 4 ज्यां सुधी बेकी संख्या देखाशे त्यां सुधी 2 થી ભાગ ચલાવીશું। 3 નહીં ભાગી શકાય, 2 × 2 = 4, હજુ પણ 2 વડે ચાલશે। 3 નહીં ભાગી શકાય, 2 × 1 = 2, હવે ફક્ત 3 રહે છે તો 3 વડે 3 × 1 = 3। लघुत्तम सामान्य अवयवी 3 અને 4 નો 2 × 2 × 3, 2 × 2 = 4, 4 × 12, તો અહીંયા આપણને લસા 12 આવે છે। 2/3, 2/3 ને કેટલા વડે ગુણાકાર કરવાથી 12 મળશે? 3 × 12 તો ઉપર પણ 4 વડે, વત્તા 1/4 છે, છેદ 12 કરવા માટે 4ને કેટલા વડે ગુણવું પડે? तो 4 × 3 = 4, 4 × 12 तो ऊपर पण 3 वड़े। ओके, 2 × 4 = 8, नीचे 12, 1 × 3 नीचे 12 आवी जशे, एटले के आपणे छेद में 12 मळी जशे। ज्यारे छेद सरखा थई जाय त्यारे कॉमन 12 लखी देवाना अने ऊपरनानो सरवाळो थशे 8 + 3, 8 + 3 = 11, 11/12, तो आ आपणो सरळ रीते सरवाळो थयो। બીજો પણ એક દાખલો જેની આપણે પ્રેક્ટિસ કરી લઈશું, 5/6 અને 4, 6 અને 4 એનો લસા પહેલાં જોઈ લઈએ। 6 અને 4 બેકી સંખ્યા છે એટલે 2 વડે, 2 × 6 = 2, 2 × 2 = 4, હજુ પણ બેકી સંખ્યા દેખાય છે 2 વડે, 2 × 3 તો નહીં કરી શકાય, 2 × 2 = 2, હવે 3 વડે 1 અને 1, 2 × 2 × 3, 2 × 2 = 4, 4 × 12, તો અહીંયા પણ લસા 12 આવે છે। ઓકે, તો 5/6 છે, 6ને કેટલા વડે ગુણવાથી 12 મળશે? 6 × 2 = 12, તો અંશનો પણ ગુણાકાર એ જ પૂર્ણાંક વડે કરીશું। 4 છે, 4ને કેટલા વડે ગુણવાથી 12 આવશે? 4 × 12, તો ઉપર પણ 3, 5 × 2 = 10, 12, 3 × 3 = 12, 10 + 3 = કોમન રહેશે આપણા 12, 10 + 3 થાય છે 13, 13/12 આ જવાબ આવી ગયો છે। મિશ્ર સંખ્યામાં ફેરવવું હોય તો આપણે આ રીતે કરી શકીએ, 12 × 12 અને 1 = 13। વિષમછેદી અપૂર્ણાંક બાદબાકી જોઈએ। હજુ સરવાળાની એક મિશ્ર સંખ્યાનો એક સમ બાકી છે, એની પણ પ્રેક્ટિસ કરી લઈશું। જેટલા ડિફરન્ટ ટાઈપના આવે છે બધા જ જોઈ લઈશું। 2 × 4 × 2 + 3, આ રીતે મિશ્ર સંખ્યા એટલે 2 + 3/4, એનો અર્થ એ થાય 4 × 2 = 8, 8 × 3 = 11, 11/4, અને અહીંયા 6 × 18, 18 × 1 = 19, તો 19/6, 4 અને 6 નો લસા 12 આવશે, આપણે હમણાં જ જોયું। 11/4 છે, 4ને કેટલા વડે ગુણવાથી? 4 × 12, તો ઉપર પણ 3 વડે। તે જ રીતે 19/6 છે, 6ને કેટલા વડે ગુણવાથી 12 આવી શકે? 6 × 2 = 12, તો ઉપર પણ 2 આવશે। 11 × 3, 11/33, 12 વત્તા 19 × 2 = 38, 12, 33 + 38, 12, 3 અને 8 11, 3 ને 3 6 અને 1 = 7, 71/12, 12 × 5 = 60 અને 11 = 5, પૂર્ણાંક 11/12। આ થઈ સરવાળાની પ્રેક્ટિસ, બાદબાકી તરફ ધ્યાન આપી દઈએ। 3/4 - 1/8, 4 અને 8 નો લસા કાઢવાનો છે। લસા કાઢતા તમને ઘણી સારી રીતે આવડે છે, 4 અને 8 નો લસા 8 આવશે, તમે પ્રેક્ટિસ કરીને જોઈ શકો છો। 4 × 2 = 8, તો ઉપર પણ 2, 8ને કેટલા વડે ગુણવાથી 8 આવશે? 8 × 1 = 8, તો ઉપર 1 આવશે। 3 × 2 = 6,
छेदमा आठ ओछा एक छेदमा आठ, छ ओछा एक छेद बनशे तमारो आठ, छ माथी एक जसे तो सात, सातना छेदमा आठ। अहीं पण आठना छेदमा दस छे, ओछा त्रणना छेदमा वीस छे। दस अने वीसनो लसा तमारे काढीने चेक करवानो छे, बनी शके हूँ खोटो पण होउं। दस अने वीसनो लसा वीस आवशे, दस दू वीस तो ऊपर पण बे, वीस एकावीस तो ऊपर एक, आठ दू सोळ छेदमा वीस, त्रण एका त्रण छेदमा वीस, सोळ ओछा त्रण छेदमा वीस आवशे, सोळमांथी त्रण जशे तो तेर, तेरना छेदमा वीस। अहीं छ ओछा एक पांच, सॉरी पांच आवशे, आपणे सरवाळो थई गयेलो। सोळ ओछा त्रण तेर, छ ओछा एक पांच, बादबाकी करी रह्या छे आपणे, बराबर छे ने? ओके, मिश्र संख्या ने आपणे अशुद्ध पूर्णाकमां फेरवीशुं। आठ पंचा चालीस, चालीस ने त्रण तेतालीस, तेतालीस ना छेदमां आठ, ओछा बार दू चौवीस, चौवीस ने पांच ओगणतीस, ओगणतीस ना छेदमां बार। आठ अने बारनो लसा तमारे काढीने चेक करवानुं छे, लसा चौवीस आवशे, तेतालीस छेदमां आठ, आठ ने केटला वडे गुणीए तो चौवीस आवे, आठ तारी चौवीस तो ऊपर त्रण, ओगणतीस ना छेदमां बार, बार ने केटला वडे गुणवाथी चौवीस आवे, बार दू चौवीस तो ऊपर बे, तेतालीस त्रण तारी नौ, त्रण चौक बार, एक सौ ओगणतीस ना छेदमां चौवीस, ओछा ओगणतीस दू अठावन, अठावन ना छेदमां चौवीस, एक सौ ओगणतीस ओछा अठावन छेदमां चौवीस बराबर, नौ माथी आठ जसे तो एक, बार माथी पांच जसे तो सात, एकोतेरना छेदमां चौवीस। आ अशुद्ध पूर्णांक छे, तमे मिश्र संख्या में पण फेरवी शको छो। इंटेंशन आपणो ए रह्यो सरवाळा अने बादबाकी करवा पाछळनो, કે આની આગળના લેક્ચરમાં આપણે લસા પર ફોકસ કર્યો હતો, પરંતુ એ લસા એપ્લાય ક્યાં કરવાના છે? તો જ્યારે આપણે ધોરણ દસમાં ઘણા બધા ચેપ્ટરોની પ્રેક્ટિસ કરતા હોઈશું, ત્યારે આ સરવાળા બાદબાકી તે દાખલાની પ્રોસેસનો એક ભાગ હશે। તે સમયે એના છેદ જ્યારે સરખા ના હોય, ત્યારે છેદ સરખા કરવા માટે લસાને ધ્યાનમાં લેવો પડે છે। માટે આની આગળના લેક્ચરમાં આપણે લસા પર ફોકસ કર્યું હતું, અને લસાને સરવાળા અને બાદબાકીમાં કેવી રીતે ઉપયોગ કરવો તે આપણે અત્યારના વિડીયોમાં જોઈ રહ્યા છીએ। ઓકે, હવે આપણે અવયવીકરણ તરફ ધ્યાન આપીશું। થોડું પહેલાં બેઝિક લેવલના અવયવીકરણ સ્ટાર્ટ કરીએ, જેમ કે આપણી પાસે અહીંયા લખેલું છે એકપદીના અવયવો। એક પદીના સિમ્પલ એક જ પદ છે, પંદર એક્સ સ્ક્વેર વાય, પંદરના અવયવો, પંદરના અવયવો તમને ખબર જ છે, આ રીતે પંદર, ત્રણ વડે ભાગ્યા ત્રણ પંચા પંદર, પાંચ એકા પાંચ, તો પંદરના અવયવ આવે છે ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા પંદર, એક્સનો સ્ક્વેર છે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, તો આ તેના અવયવો। આ જે રકમ છે એ રકમ કયા કયા ફેક્ટરથી બનેલી છે? તો ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય। તે જ પ્રમાણે બાર એક્સ વાયની ચાર ઘાત, તો બારના અવયવ બે દૂ ચાર તારી બાર, તમે અવયવો પાડીને કન્ફર્મ પણ કરી શકો છો, બાર બે વડે ભાગ ચાલશે છ, હજુ બે વડે ચાલશે ત્રણ, અને હવે ત્રણ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દૂ ચાર, ચાર તારી બાર, ગુણ્યા એક્સ એક વાર છે અને વાયની ચાર ઘાત છે, એક બે ત્રણ ચાર। તો આ સિમ્પલ આપણે અવયવીકરણ કર્યું। ઓકે, દ્વિપદીના અવયવો, દ્વિપદીના અવયવો એટલે અહીંયા ટુ એક્સ વાય એક પદ છે, વત્તા ચાર બીજું પદ છે, આ બંને પદના અવયવો કાઢવાના છે। અત્યારે જે આપણે અવયવોની શરૂઆત કરી રહ્યા છે, આ એકદમ બેઝિક કોન્સેપ્ટ છે, કોમન કાઢવાના, એ જરૂરી છે શીખવું। 2xy અને 4
हूँ अँ एक बार तमने बतावी जो 2xy वत्ता 4 2xy ना अवयव आपणे 2 गुणिया एक्स गुणिया वाई ले लीए वत्ता 4 ना अवयव मळशे आपणने 2 गुणिया 2। हवे जे जे कॉमन छे तेनी पर आपणे नजर करीशुं। 2 कॉमन छे, xy अहींया छे, अहींया नथी। जेवी रीते आ एक टर्म छे अने बीजुं टर्म आ छे, बंने टर्म में कॉमन फक्त 2 ज छे, एना सिवाय कॉमन नथी देखाता। तो 2 कॉमन काढ़ी लईशुं, 2 गुणिया xy, अहींया आ पद में xy रहे छे અને અહીંયા 2 જતા રહે છે તો 2 રહે છે, તો આ આપણે એના અવયવ પાડ્યા કહેવાય। 2 એક્સ વાય વત્તા 2 ગુણી લઈએ, 2 એક્સ વાય છે પ્રથમ પદ, 2 ગુણ્યા એક્સ વાય 2 એક્સ વાય વત્તાના વત્તા 2 દૂ 4। ઓકે, તો આ મગજની અંદરની પ્રોસેસ છે। જ્યારે આપણને આ સ્ટેપ આવડતું હોય તો અહીં રજૂઆત કરવાની જરૂર નથી। હું તમને અહીંયા એ જ વસ્તુ બતાવીશ, 2xy અને 4, તો મને ખ્યાલ છે બંનેમાં કોમન ફક્ત 2 છે। 2xy પ્લસ 2 દુ 4, સિમ્પલ। અહીંયા 8x વત્તા 12, 8ના અવયવ પડશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા એક્સ, અને 12ના અવયવ પડશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3, મતલબ કે 2 ગુણ્યા 2 કોમન નીકળે છે, તો 8ને પણ 4 વડે ભાગી શકાશે અને 12ને પણ, તો સૌથી મોટો અવયવ એનો 4 રહેશે। 4 બંનેમાં કોમન રહેશે, 4 દુ 8 એક્સ, 4 દુ 8 એક્સ વત્તા 4 તારી 12, સિમ્પલ છે। આ ઘણું પ્રાથમિક કક્ષાનું છે અને જરૂરી છે। અહીંયા પણ આપણને 2 પદ મળે છે કોમન। હું અહીંયા થોડું વિસ્તારપૂર્વક જણાવું, જેમ કે 6 છે, 2 તારી 6, એક એ 2 વાર છે, એ ગુણ્યા એ ગુણ્યા બી 1 વાર છે, તો આ પ્રથમ પદ થઈ ગયું મારું। એ જ રીતે અહીંયા 3 ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી, આ મારું બીજું પદ થઈ ગયું। ઓકે, હવે આ બંનેમાં કોમન, તો 3 છે બંનેમાં કોમન, એ છે કોમન, એક બી પણ છે કોમન। હવે અહીંયા બી છે, અહીંયા નથી, જેટલા કોમન દેખાયા છે એ આપણે અલગ કરી દઈએ, 3 ગુણ્યા એ ગુણ્યા બી। તો પ્રથમ પદ છે એમાં શું રહે છે, 2 ગુણ્યા એ રહે છે ઓછા, અને અંતિમ પદ છે એમાં શું રહે છે, ફક્ત બી રહે છે। જવાબ આવશે આપણો 3ab 2a ઓછા બી, બરાબર છે। આ જે દાખલો આપણે ડાયરેક્ટ પણ કરી શકીએ, જેમ કે અહીંયા 5x² y માઇનસ 15y² છે, બંનેમાં કોમન 5, વાયની 1 ઘાત છે અને અહીંયા 2 છે, ઓછી ઘાત 12 કોમન નીકળશે, વાયની 1 ઘાત કોમન નીકળશે। અહીંયા એક્સ છે, અહીંયા નથી, ત્યાં એક્સ નથી, તો ત્યાં કંઈ જ કોમન નહીં નીકળે, મતલબ કે 5x² y ઓછા 5 તારી 15, વાય તો 12 છે જ, વાય ગુણ્યા વાય વાય સ્ક્વેર, તો આ તમારો સરળ આન્સર। હવેનું કન્ટેન્ટ આપણું છે બહુપદીના અવયવો। અત્યાર સુધી એકપદી દ્વિપદી પર ફોકસ હતું, હવે બહુપદી। અહીંયા 1 2 3 4 ચાર પદ આપ્યા છે, તો આપણે 2 પદમાં એને ડિવાઈડ કરીશું, 4ab પ્લસ 6ab 2bx પ્લસ 3cx, એને 2 ડિપાર્ટમેન્ટમાં વહેંચ્યા પછી ફક્ત પ્રથમ ડિપાર્ટમેન્ટ જે આપણે બનાવ્યું છે 4ab પ્લસ 6ac તેમાં કોમન લેવાના છે, તો 2 કોમન આવશે 4 અને 6માં, એ પણ કોમન રહેશે, 2 દુ 4 એ બહાર છે, બી 2 તારી 6 એ તો બહાર છે જ, સી। હવે બીજા ટર્મ તરફ જઈએ, બીજું પદ, બંનેમાં કોમન નથી, એક્સ કોમન છે બંનેમાં, તો એક્સ 2bx વત્તા 3cx। ઓકે, અહીંયા તમે જોઈ શકો છો કે બંને કૌંસ આપણે સમાન આવવા જરૂરી છે, એ સમાન આવવાથી
लगभग आपणो दाखलो साचो छे, 100% ना कही शकूँ कारण के जेटला विद्यार्थी छे एटला अलग अलग आंसर आवानी शक्यता छे, बराबर छे। एनु कारण तमारी पोतानी प्रेक्टिस ने तमारा पोताना मगज तरफथी दोरेलू ध्यान। परंतु हाँ, एक होशियार विद्यार्थीनी आपणे वात करीए तो एम कही शकाय के आ जवाब साथे संलग्न तेनो जवाब आवशे। अहींया पण आपणे बे पदमां वहेंच्या छे, प्रथममां बे कॉमन निकळे छे, ए कॉमन निकळे छे। અહીંયા આવશે 4 × 8 એ એક્સ ઓછા 2a તો બહાર છે જ, તો ફક્ત વાય આવશે। એ જ રીતે અહીંયા કોમન આવશે 3b, 3 × 12 એક્સ, 3 × 12 બી એક્સ માઇનસ માઇનસ પ્લસ, ઓકે 3by। હવે તમે જોઈ શકો છો કૌંસ સરખા છે, કૌંસ સરખા છે તો એક કૌંસમાંની રકમ આપણે લઈ લઈશું 4x માઇનસ વાય અને સેકન્ડ 2a માઇનસ 3b, ઓકે। અહીંયા 8 અને 5માં કોમન નથી, પરંતુ હા 8 અને 4માં કોમન મળી શકે, તો ટર્મ આપણે થોડા ફેરબદલ કરીશું, જેમ કે એનું સ્થાન બદલીશું 2a 8ax, એની સાથે લઈ લઈશું 4xb, ઓકે, માઇનસ 10y a, તેની સાથે લઈ લઈશું 5y b। અહીંયા આ બંનેમાં કોમન રહેશે 4x, 4 × 8 એ ઓછા 4xb, અહીંયા કોમન રહેશે 5y, 5 × 10 ay માઇનસ માઇનસ પ્લસ 5y b। અહીંયા બંને કૌંસ સરખા આવે છે તો એક આપણો જવાબ હશે 2a માઇનસ b, અને બીજો જવાબ હશે 4x માઇનસ 5y, ઓકે। અહીંયા 3ab, તેની સાથે 9b લાવી શકાય, માઇનસ 4a, તેની સાથે 12। ફેરબદલ આપણી પ્રેક્ટિસથી ખબર પડશે આપણને, 3 કોમન બી 3ab માઇનસ 3 × 3 = 9, બાર તો બી છે જ, ઓછા 4a, 4a માઇનસ માઇનસ પ્લસ 4 × 3 = 12, ધેરફોર a માઇનસ 3 એન્ડ 3b માઇનસ 4, ઓકે। તો અહીંયા આજના વિડીયોમાં લસાને સરવાળા અને બાદબાકીમાં કેવી રીતે ઉપયોગ કરવો તે, અને ધોરણ 10ના બધા જ પ્રકરણમાં મુખ્ય પાયામાં અવયવો રહેલા છે, તો આજના વિડીયોમાં આપણે અવયવીકરણની શરૂઆત કરી। શરૂઆતમાં તમે જોઈ શકો છો એકપદીના અવયવ, ત્યાર પછી દ્વિપદીના અવયવ, અને ત્યાર પછી બહુપદીના અવયવો। એટલે આપણો આ વિડીયો ઘણો જ પ્રાથમિક કક્ષાનો બનાવેલો છે, હજુ ઘણા બેઝિક કોન્સેપ્ટ આપણે ક્લિયર કરવાના છે, અને તેમાં તમારા સંપૂર્ણ સપોર્ટની જરૂર છે, ઓકે। તો કોઓપરેટ કરો, રોજનું હોમવર્ક પરફેક્ટ કરો, કંઈ ડાઉટ્સ હોય તો તમે મારા નંબર પર મોકલી આપો, ઓકે, બાય।